મારું નામ ડૉક્ટર વિજયરાજ ગોયલ છે. હું 10 વર્ષથી ભાવનગર ડિસ્ટ્રિક્ટમાં પેટ આંતરડાના સર્જન, એડવાન્સ લેપ્રોસ્કોપી તથા બેરિયાટ્રિક અથવા મેટાબોલિક સર્જન તરીકે કાર્યરત છું. આ બીમ્સ હોસ્પિટલમાં ગેસ્ટ્રો સર્જરી તથા બેરિયાટ્રિક સર્જરીના ડિપાર્ટમેન્ટના હેડ સર્જન તરીકે હું ફૂલ ટાઈમ કાર્યરત છું. દર્શક મિત્રો, બીમ્સ હોસ્પિટલ વિશે હું કહું તો બીમ્સ હોસ્પિટલ એ 80 બેડની સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ છે, જે NABH સ્ટાન્ડર્ડ પ્રમાણે બનાવેલી છે. દર્શક મિત્રો, આ બીમ્સ હોસ્પિટલ બનાવવાનો અમારો હેતુ એ છે કે 21મી સદીમાં કોઈપણ પ્રકારની એડવાન્સ મેડિકલ તથા સર્જિકલ સારવાર એક જ છત નીચે મળી રહે એ કારણસર અમે આ હોસ્પિટલ અમે ડેવલપ કરી છે. તો આવી જ 21મી સદીની એક સર્જરી, જે એડવાન્સ લેપ્રોસ્કોપી સર્જરી વિશે આજે થોડુંક આપણે જાણશું. તો આ લેપ્રોસ્કોપિક સર્જરી એટલે શું? લેપ્રોસ્કોપિક સર્જરી એટલે એને બ્રોડ લેંગ્વેજમાં દૂરબીનથી થતી સર્જરી કહેવામાં આવે છે. શા માટે દૂરબીનથી? આ લેપ્રોસ્કોપિક સર્જરીમાં એક ટેલિસ્કોપ, જેની લેન્થ લગભગ 37 સેન્ટીમીટરથી 45 સેન્ટીમીટરની હોય, એ ટેલિસ્કોપને અમે કેમેરા સાથે જોડી પેટની અંદર ઉતારી અને એ પિક્ચરને અમે ટ્રાન્સફર કરી અને સર્જરી કરીએ છીએ, એટલે એને દૂરબીનથી થતી સર્જરી કહેવામાં આવે છે. એ સર્જરીને બીજા 2 કે 3 જેવા નામ છે, જેમ કે કીહોલ સર્જરી, મિનિમલ એક્સેસ સર્જરી. તો કીહોલ સર્જરી કે આવ્યા સર્જરીમાં નાના નાના છિદ્રો દ્વારા અમે સ્પેશિયલ ઇન્સ્ટ્રુમેન્ટ ઉતારી પેટની અંદર ઉતારી અને ઓપરેશન કરવામાં આવે છે, એટલે એને કીહોલ સર્જરી કહેવાય છે. સાથે સાથે એનું એક એડવાન્સ નામ મિનિમલ એક્સેસ સર્જરી પણ છે. મિનિમલ એક્સેસ સર્જરી એટલે કોઈપણ ઓપરેશન જ્યારે આપણે કરીએ ત્યારે આપણા શરીરમાં રહેલા અવયવો કે જેને આપણે ઓપરેશન દ્વારા જે મિનિમમ એટલે કે થોડામાં થોડું ટ્રોમા થાય અને જે સર્જરી કરવામાં આવે એટલે એને મિનિમલ એક્સેસ દૂરબીનથી થતી લેપ્રોસ્કોપી સર્જરી કહે છે. હવે આ દૂરબીનથી થતી સર્જરી કઈ રીતે થાય છે? તો એમાં મેં તમને જેમ પહેલાં કહ્યું કે એક ટેલિસ્કોપ હોય છે, એ ટેલિસ્કોપને અમે છિદ્ર, નાના નાના છિદ્રો જે ટ્રોકાર દ્વારા પેટની અંદર ઉતારવામાં આવે છે. ત્યારબાદ એ જે ટેલિસ્કોપના આઈ પીસ ઉપર એક કેમેરો હેડ લાગે છે. આ કેમેરા એક સ્પેશિયલ પ્રકારની CCD સ્ક્રીન હોય છે, જે HD કેમેરા હોય છે. એ જે પેટની અંદરના અવયવો જ્યાં દૂરબીન આપણે ઉતારી હોય છે એને ઇમેજ કેપ્ચર કરી એ ઇમેજને મેડિકલ ગ્રેડ મોનિટરમાં ટ્રાન્સફર કરે છે. એટલે એ જ ઇમેજને અમે મેડિકલ ગ્રેડ મોનિટરમાં જોઈ અને નાના નાના છિદ્રો, 2 કે 3 છિદ્રો દ્વારા એમાં ઓપરેશન કરી અને એનું ઓપરેશન કરવામાં આવે છે. આવા ઓપરેશનમાં એડવાન્સ સાધનો જેવા કે વેસલ સીલર લિગાશ્યોર, એડવાન્સ બાયપોલર કોટરી જેવા સાધનો ઉપયોગ થાય છે, જેથી આવી સર્જરી એકદમ મિનિમમ ટ્રોમા દ્વારા કરવામાં આવે છે. તો આ સર્જરી કઈ કઈ જગ્યાએ યુઝ થાય છે? તો આપણે લેપ્રોસ્કોપિક સર્જરીની વાત કરીએ તો એમાં લેપ્રોસ્કોપિક સર્જરી એક બેઝિક લેપ્રોસ્કોપિક સર્જરી એટલે કે જેમાં એપેન્ડિક્સ, પિત્તાશય, પિત્તાશયની પથરી, પિત્તાશયનો ચેપ, સારણગાંઠ એટલે કે હર્નિયા, આ બધી સર્જરી દૂરબીનથી થવામાં આવે છે, જેને બેઝિક લેપ્રોસ્કોપિક સર્જરી કહેવાય છે. સેકન્ડ એ એડવાન્સ લેપ્રોસ્કોપિક સર્જરી. એડવાન્સ લેપ્રોસ્કોપી એટલે કે જેમાં જટિલ પ્રકારના સાધનો અને જટિલ પ્રકારના રોગો ની સર્જરી કરવામાં આવે છે, જેમાં આપણે સ્ટાર્ટ કરીએ તો અન્નનળીથી સ્ટાર્ટ કરીએ તો અન્નનળીના કેન્સર, અન્નનળીની ગાંઠ, અન્નનળીમાં હોજરીની ઉપર ચડી જવી એટલે કે વધારે પડતી એસિડિટી, હાઇટસ, હર્નિયા, એ બધાની સર્જરી દૂરબીનથી શક્ય છે. ત્યારબાદ જઠર, જઠરમાં જઠરનો સોજો, જઠરની ચાંદા, જઠરમાં કાણા પડી જવા કે જઠરની ગાંઠ અથવા કેન્સર, આ બધાને પણ દૂરબીનથી શક્ય છે, જે એડવાન્સ સર્જરીમાં આવે છે. ત્યારબાદ વાત કરીએ લીવર, પિત્તાશય, સ્વાદુપિંડ, બરોળ, કેમ કે લીવરની ગાંઠ, લીવરના કેન્સર, સ્વાદુપિંડની ગાંઠ, સ્વાદુપિંડનો ચેપ, પિત્તાશય, પિત્તની નળીની, પિત્તની ધોરી નળીની પિત્તાશય જેને કોલિડોકોલિથિયાસિસ કહેવાય છે, એ પણ બધા જ હવે નાના નાના છિદ્રો દ્વારા શક્ય છે. ત્યારબાદ નાના તથા મોટા આંતરડાની વાત કરીએ. નાના આંતરડામાં કેન્સર, નાના આંતરડાના ચોંટી જવું, લાંબા સમયનો પેટનો દુખાવો, આંતરડાની ઉપર આંતરડા ગાંઠ ચડી જવી અથવા આંતરડાની અંદર આંતરડું ચડી જવું જેને ઇન્ટ્યુસેપ્શન કહેવાય છે, કેન્સરની ગાંઠ, એ પણ હવે નાના નાના 4, 5 કે 6 છિદ્રો દ્વારા શક્ય છે. ત્યારબાદ મોટા આંતરડાની વાત કરીએ, મળાશયની વાત કરીએ તો મળાશયનું નીચેથી સંગ્રહણીનું ઓપરેશન કહેવાય, મળાશય નીચે ઉતરી જવું, ઘણીવાર એડવાન્સ પાઇલ્સની પણ સ્ટેપલર પદ્ધતિ દ્વારા ઉપયોગ થાય છે. આ બધો જ મિનિમલ એક્સેસ લેપ્રોસ્કોપી સર્જરીમાં આવે છે. ત્યારબાદ આપણે વાત કરીએ એડવાન્સ લેપ્રોસ્કોપી એટલે કે બેરિયાટ્રિક અથવા મેટાબોલિક સર્જરી. બેરિયાટ્રિક અને મેટાબોલિક સર્જરી 21મી સદીની એવી સર્જરી છે જે અતિ મેદસ્વીતા માટે યુઝ થાય છે. આ ભાવનગર ડિસ્ટ્રિક્ટમાં સિન્સ એટલે કે 2010થી આપણે બેરિયાટ્રિક સર્જરી એમ
અમો ઇન્ટ્રોડક્શન આ ભાવનગર ડિસ્ટ્રિક્ટમાં કરી હતી ત્યારથી કે જેમને અતિ મેદસ્વીતા છે, જેમનું વજન 120થી વધારે છે, એટલે કે જેમનું બ્રોડ સ્પેક્ટ્રમમાં વાત કરીએ તો બીએમઆઈ 35થી વધારે હોય, જેમનું વજન 120થી વધારે હોય, અથવા ડાયાબિટીસ હોય, બ્લડ પ્રેશર હોય, જે બધું ડાયાબિટીસ કંટ્રોલમાં વજન વધારે વધારતા વજનને કારણે કંટ્રોલમાં ન હોતો હોય, તો આવી પણ સર્જરી દૂરબીનથી શક્ય છે. એને બેરિયાટ્રિક સર્જરી કહેવામાં આવે છે. આ બેરિયાટ્રિક સર્જરીમાં એવું છે કે નાના નાના 5 કે 6 છિદ્રો દ્વારા હોજરી હોય એનું અમે નાનું સાઇઝ નાની કરી દઈએ છીએ સ્પેશિયલ પ્રકારના સ્ટેપલર દ્વારા. ત્યારબાદ આપણા આંતરડાની લેન્થ લગભગ 4 કે 5 મીટર હોય છે, એમાંથી પ્રોક્ઝિમલ એટલે કે 2 કે 3 મીટર જેવો આંતરડો અમે બાયપાસ કરી દેવામાં આવે છે. તો ક્રમશઃ 9 થી 12 મહિનાની અંદર દર્દીનું વજન વધારે પડતું હોય એ ધીમે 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 ઘટી જાય છે, અને સાથે સાથે મેદસ્વીતાને લીધે લગતા બીજા રોગો પણ નાબૂદ થાય છે. આવી જ સર્જરી મેટાબોલિક સર્જરી પણ છે કે જેનું વધારે પડતું વજન નથી છતાં ડાયાબિટીસ કંટ્રોલમાં આવતો નથી. આવી બધી સર્જરીને પણ દૂરબીન દ્વારા હોજરી નાની કરી આંતરડાનો બાયપાસ આપ્યા બાદ પણ લેપ્રોસ્કોપીથી શક્ય છે, જેને લેપ્રોસ્કોપિક મેટાબોલિક સર્જરી કહે છે. તો લેપ્રોસ્કોપિક સર્જરીની વાત કરીએ એટલે કે આ લેપ્રોસ્કોપિક સર્જરી પેટમાં જ ફક્ત છિદ્રો દ્વારા થતી નથી, આપણે છાતીના ભાગમાં એટલે કે છાતીના ભાગમાં એને થોરેક્સ કહેવાય છે અમારી ભાષામાં, એમાં પણ છિદ્રો દ્વારા આપણે દૂરબીન ઉતારી શકીએ છીએ. તો એ સર્જરીનું નામ છે થોરેકોસ્કોપિક સર્જરી. એ પણ મિનિમલ એક્સેસ સર્જરીનો જ એક ભાગ છે. આવામાં શું છે કે છાતીની અંદર ફેફસાની ગાંઠ થવી, ફેફસાના કેન્સર, છાતીમાં પરુ ભરાવવું, છાતીમાં ટીબીનો ચેપને લીધે પરુ ભરાવવું, જે સામાન્ય રીતે વારાફરતી જે પાણી ખેંચવાથી અથવા પરુ ખેંચવાથી ન મળતી હોય એવું પણ આપણે ડીકોર્ટિકેશન નામની સર્જરી કહેવાય છે. એમાં ફેફસાની આજુબાજુનું આવરણ અમે દૂરબીનથી નીકાળી દઈએ છીએ, એટલે અમને કાયમ માટે ફેફસાના ટીબીથી રિકવરી થઈ જાય છે. આવાને આવી બધી છાતીના રોગો પણ દૂરબીનથી શક્ય છે. ત્યારબાદ અન્નનળી જે વચ્ચેનો ભાગ છે જે છાતીના ભાગમાં હોય છે, આવા અન્નનળીની ગાંઠ, અન્નનળીના કેન્સર પણ છાતીના ભાગે દૂરબીન ઉતારીને આપણે કરી શકીએ છીએ. ત્યારબાદ ઉદરપટલની સર્જરી છે, જેમ ઉદરપટલમાં સારણ ગાંઠ થવી, ઉદરપટલમાં કાણું હોવું, એવી પણ સર્જરીઓ હવે દૂરબીનથી આ શક્ય છે. તો 21મી સદીમાં બધા માણસો કેમ દૂરબીનથી સર્જરી કરાવવા માટે એટલે કે લેપ્રોસ્કોપિક સર્જરી કરાવવા માટે ઈચ્છુક હોય છે? તમે જુઓ છો ઘણા બધા નાના નાના પેરિફરલ નાના નાના વિલેજીસ હોય છે, એમાંથી પણ અમારી પાસે ઘણા બધા દર્દીઓ આવતા હોય છે. એ લોકો પણ સામેથી આવીને અમને કહેતા હોય છે કે સાહેબ અમને દૂરબીનથી સર્જરી કરાવી છે. તો આવી દૂરબીનથી સર્જરી શું કામ માણસો કરાવે છે? તો એના ઘણા બધા ફાયદા છે. દૂરબીનથી સર્જરી કરવાથી એક તો ઓછું વાટકાપ કરવામાં આવે છે, ઓછું વાટકાપ થાય એટલે ઓછો રક્તસ્રાવ થાય, એમાં ઝડપથી રિકવરી આવે છે. ઓછું સર્જરી કરવા મિનિમલ એક્સેસની જેમ મેં તમને કીધું હતું, જે પણ અવયવો હોય એને મિનિમમ ટ્રોમા પહોંચે છે એટલે રક્તસ્રાવ ઓછો થાય છે, વધારે પડતી જલ્દીથી રિકવરી આવે છે એટલે હોસ્પિટલમાં રોકાણ પણ ઓછું થાય છે, નહિવત દુખાવો રહે છે. અને 21મી સદીમાં અત્યારે ઇમ્પોર્ટન્ટ છે કોસ્મેટિક, આવામાં કોઈ પણ પ્રકારનો ચેકો કે ચીરો મૂકવો પડતો નથી. જસ્ટ 3-4 હોલ્સ લાઇક સ્મોલ 4-5 મિલીમીટર એટલા નાના છિદ્રો દ્વારા જો સર્જરી કરવામાં આવે તો લગભગ 15 દિવસથી મહિનાની અંદર કોઈ પણ નિશાન રહેતું નથી. અને હા, અમે પણ એવી પણ એડવાન્સ લેપ્રોસ્કોપિક સર્જરી છે જેમાં અમે દૂટીની આજુબાજુ એક નાનો એવો 3-4 સેન્ટીમીટરનો ઇન્સિશન મૂકી અને તમારી દૂટી ઊંચી કરીએ અને એની અંદર દૂરબીન અને સાધનો બધા જ ઉતારી દઈએ અને પેટના અવયવોની બધી જ સર્જરી થાય છે. આને સિંગલ પોર્ટ લેપ્રોસ્કોપિક કરાય એટલે કે એક જ છિદ્ર દ્વારા થતી સર્જરી. આ પણ આપણે બીમ્સ હોસ્પિટલમાં અવેલેબલ છે અને વી આર ડુઈંગ રૂટીનલી આ સર્જરી કરીએ છીએ. તો આનો ફાયદો શું છે કે કોસ્મેટિક સર્જરી છે, યંગ ફિમેલ્સ હોય એમને ઘણી વખત કોસ્મેસિસનું ખૂબ ઇમ્પોર્ટન્સ હોય છે, તો આવા બધી સર્જરી પણ એ ઘણો બધો કોસ્મેટિક પણ કહેવાય છે. દર્શક મિત્રો, ઘણીવાર અમારી પાસે દર્દીઓ કહેતા હોય છે કે સાહેબ આ લેપ્રોસ્કોપિક સર્જરી ખૂબ મોંઘી હોય છે. તો મારું મંતવ્ય એવું છે કે લેપ્રોસ્કોપિક સર્જરી એટલી મોંઘી નથી. મોંઘી શું કામ હોય છે કે એમાં એડવાન્સ ઇન્સ્ટ્રુમેન્ટ વપરાય છે, એડવાન્સ સાધનો વપરાય છે, એડવાન્સ હાઈ ડેફિનેશન કેમેરા વપરાય છે, એનું ઓપરેશન થિયેટર એકદમ અલાયદું જોઈએ, એમાં જનરલ એનેસ્થેશિયા જોઈએ, એટલે સામાન્યતઃ જે ચેકો મારીને આપણે ઓપરેશન કરતા હોઈએ એનાથી લેપ્રોસ્કોપિક સર્જરી થોડી મોંઘી હોય છે. પણ મારું મંતવ્ય એમ કે છે કે જ્યારે આ લેપ્રોસ્કોપિક સર્જરીના ફાયદાઓ એટલા બધા છે કે પેશન્ટ ઝડપથી કામકાજ રૂટીન સર્જરી પર ચડી જાય છે, એમના રૂટીન સર્જરી પછી રૂટીન કામકાજમાં એ ચડી જાય છે, ઓછો રક્તપાત થાય છે, ઓછો દુખાવો થાય છે, નહિવત દુખાવો રહે છે, એટલે ઝડપથી તેમને કામધંધે લાગી જાય છે, હોસ્પિટલમાં પણ ઓછું રોકાવવું પડે છે.
આ કારણોસર એમને આમ આપણે ઇકોનોમિક્સની દ્રષ્ટિએ જોઈએ તો સરવાળે મહદ અંશે આ લેપ્રોસ્કોપિક સર્જરી જે ઓપન સર્જરી કરતાં ઘણી સસ્તી પડે છે. બીજી વાત આપણે કરીએ તો અમુક કિસ્સાઓમાં લેપ્રોસ્કોપિક સર્જરી આપણે એડવાઇઝ નથી કરતા, એટલે કે એ હિતાવહ નથી. તો આવા કિસ્સાઓ કયા છે કે જેમાં એકદમ ઇમરજન્સી સર્જરી જેમાં કરવી પડે કે જેમાં એક દર્દી જ્યારે પડીને આવે, પેટમાં વાગી ગયો હોય, લીવરનો ટ્રોમા થયો હોય કે બરોળની ટ્રોમા હોય કે જેમાં એનું બ્લડ પ્રેશર ખૂબ ઓછું હોય, અમારે ઇમરજન્સી સર્જરીમાં લેવા પડ્યા હોય. ઘણીવાર કોઈપણ અવયવ હોય જેમાં હોજરીમાં કાણું પડી જવું, નાના આંતરડામાં કાણું પડી જવું, અથવા દર્દીને સાથે સાથે હૃદયની બીમારી હોય, ફેફસાની બીમારી હોય કે જેમને જનરલ એનેસ્થેશિયા આપવું ખૂબ જ જોખમી હોય, એવા કિસ્સોમાં અમે લેપ્રોસ્કોપિક સર્જરી હિતાવહ કરતા નથી. પણ હા, આ 21મી સદીની જે એડવાન્સ ટેકનિકની વાતો કરીએ તો આપણે બીમ્સ હોસ્પિટલમાં મલ્ટિપલ એટલે કે મલ્ટિડિસિપ્લિનરી એપ્રોચ એટલે કે ઘણા બધા વિભાગો એકસાથે કામ કરીએ છીએ. ધારો કે આપણી પાસે જે એનેસ્થેશિયા સીસી સુંગાડવાનું જે ઓપરેશન દરમિયાન એનેસ્થેશિયા આપવું પડે એની માટેનો હાઈટેક સાધનો છે, હાઈટેક એનેસ્થેશિયાની ટીમ છે, કાર્ડિયોલોજીસ્ટ છે, નેફ્રોલોજીસ્ટ છે, ફિઝિશિયન છે, 24 ઓવર આઈસીયુ બેકઅપ છે, 24 ઓવર ક્રિટિકલ કેર છે, જેના કારણે અમે કોઈપણ પ્રકારની ઇમરજન્સી અને કોઈપણ પ્રકારના જટિલ કેસ કે જેને હંમેશા અમારે ઓપરેશન ચેકો મારીને જ કરવું પડે એવા બધા કેસોમાં પણ અમે અત્યારે દૂરબીનથી સર્જરી કરીએ છીએ અને આ દૂરબીનની સર્જરીના ફાયદાઓ દર્દીને પાસવાન થાય છે. તો આ બધું એક ટીમ વર્કથી થાય છે. બીમ્સ હોસ્પિટલમાં આ લેપ્રોસ્કોપિક સર્જરી માટે એક એડવાન્સ અલાયદું ઓપરેશન થિયેટર છે જેને ક્લાસ 100 મોડ્યુલર ઓપરેશન થિયેટર કહેવાય છે, નિકોમેક, જે સૌરાષ્ટ્ર રિજનમાં સૌથી પહેલું ઇન્સ્ટોલેશન છે ભાવનગર ડિસ્ટ્રિક્ટમાં. ત્યારબાદ એડવાન્સ કેમેરા સિસ્ટમ છે, હાઈ ડેફિનેશન સ્ટ્રાઈકર સિસ્ટમ, એડવાન્સ સ્ટોર્સના સાધનો, એડવાન્સ લેપ્રોસ્કોપિક સાધનો, આ સાધનોને ગરમ કરવા માટે એડવાન્સ સ્ટરીલાઇઝેશન ઇટીઓ આરઓ સિસ્ટમ અને અલ્ટ્રાસોનિક ઇન્સ્ટ્રુમેન્ટ ધોવા માટે અલ્ટ્રાસોનિક વોશર્સ, ત્યારબાદ લિગાશ્યોર વેસલ સીલિંગ સિસ્ટમ, હાર્મોનિક, એ બધા સાધનો કે જેમાં ઝીરો ઇન્ફેક્શન રેટથી અમે આ એડવાન્સ ઓપરેશન કરી શકીએ. તો દર્શક મિત્રો, આમ પેટ અને આંતરડાની કોઈપણ સર્જરી હવે દૂરબીનથી શક્ય છે અને ભવિષ્યમાં હું એવી ખાતરી આપું છું કે 21મી સદીમાં જે થતી રોબોટિક સર્જરી, કોમ્પ્યુટર એડેડ સર્જરી પણ નજીકના ભવિષ્યમાં બીમ્સ હોસ્પિટલમાં પણ ઉપલબ્ધ થશે એવા અમારા પ્રયત્નો ચાલુ છે. તો આમ લેપ્રોસ્કોપિક સર્જરીની બ્રોડ સ્પેક્ટ્રમ વાત કરીએ તો આ 21 આ એડવાન્સ પદ્ધતિઓ હવે આ બીમ્સ હોસ્પિટલમાં 24/7 ઉપલબ્ધ છે. તો મને આ સાંભળવા બદલ દર્શક મિત્રો આપનો સૌનો આભાર. સ્ટે સેફ, સ્ટે હોમ.